મારા બાપા ઉરિયા માનના લીધી કોઈ મારી માર ખુઈ ના ગરાગ લીધી મરી મીઠડા મેરા મનની કુંજડી જે મરી મીઠડા મેરા મનની કુંજડી બાપ જગતમાં દેવી તો ઘડીનો મહેમાન છે જેમ વાનો વિટોળો આવી રહ્યો જાય પવનનો લેરખો આવે એમ દેવી વસ્તીનો મોટી કણકો ખાય પણ જગતમાં પેલાના સમયની માલિકા આપણા વડવા ગરીબી જોઈ ગયા જેને પેટની માલિકા હારું રાંધીને ખાધું નથી શરીરની માથે હારું લુગડું પહેરવા નથી પાયમાં મરીના એના અમર ઇતિહાસના પાને ના મંગવા નો હોય ને તો જગતમાં કીધું કે નો હોય ઘરમાં રાતી પાઈ ન હોય દાંતે ફરવા જાણો ન હોય ઘરમાં એક આનો ન હોય અમારા ઉગરીજા પરિવારમાં એક ઇતિહાસ ગવાય છે હજી કે ન હોય ત્યારે દાતારાનું કકડામાં ન હોય વારી ના મારા બાપ ઉકા કરશન રાજની મારી પાસે ₹7 વેરો આવ્યો ઉકા દાદા ₹7 વેરો ભરી દો નકર ગામ છોડી ગયા જાવ ઘરની માલપા નજર માની જોયું ને મુડિયાની મુડી એક આંધળા માણાની આંખી નમુડિયા માણાની મુડી આંધળાની એક આંખ મારા બાપ 7 વર્ષનો વેલકો એની ઉપર નજર નાખીને જોયું કે આ મારી મુડી છે જેમ કાશીની બજારની માલિકા રાજા હરિશ્ચંદ્ર બેસાઈ ગયા એ મારા બાપ હુકા કરશે ને બજારની માલિકા હાથ પાડો કે કોઈને લેવું હોય તો મારો દીકરો એ ₹7 વેરા હાટું થઈ પોતાના દીકરાને વીસી નાખ્યા હોય ને અમારા ઉગરીજા પરિવારમાં આ વડવાની દેવી જમે ત્યારે આ વડવા સાંભળે દેવી જમે મારા બાપ માનની દેવી મારી માં અર્થું ના પ્રકાર મારી તારા વખાણ કરીને એટલા ઓછા જગતમાં કીધું છે આવા વડવા માથે દુઃખ પીડા સતીની માથે કસોટ અમારા ગોરાબા કુળમાં મારા બાપ કાનવાની દેવી મારા દાદા કાનવા દુર્ગાના હંગોળની દેવી કહેવાય
આ મલક મૂકી અને પરદેશની વાટો લીધી પોતાના બસલાના પેટ ભરવા હાથથી મારો બાપ આંબળો હાલી પેલાનો સમયની માલિકા આવી માયું વડવા હારો આ ઈ ગાવડાની માલિકા ગવાય છે અમારા ગોરાવા કુળમાં માં મીનાના મનોહરી બાર મહિનાની જરૂર થઈ ગઈ મારો બાપ કામ ન આવ્યો દેવીની બોલી એનો વાયદો આવી ગયો હવા પાડી તાવો મારી માં મીના મનોહરી અને દેવી બોલી મારી મીના મનોહરી હવા પાડીનો તાવો દે અને હવારે દી ઉગે 4 વાગ્યાનો સમય બની જાય અને મારા કાનમાં નો લાવું તેથી મને બગોદરાના માલની દીકરી મને ખોટ લાગી જાય બેટા એક દી કોટડાની દરિયામાં એકલસો નથી જાજ ભાઈ મારા બાપ કાનવાના નામનો વ્યવહાર માર્ગો પણ બેટા આવડે દિગંબર રોગલો તો એક પણ એકના અનેક ઝૂંપડા નો બનાવી દો અને એવડી દિજામાં તો મરેલા મળતા બેઠા ન કરી દઉં ને તો મને કાનવાની દીકરી મને ખોટા બોલી કહી દે બેટા મારી બગોદરાના માળની દેવી મારી માં એકલી આવી બેટા એક ટાંગો મલાકો હોય અને 9 ઘડા કામણનું પાણી કરી પી નો જાવ તો મને એકલને હમણાં ખોટ લાગી જાય મરી વેળા વેળાની સાયા મરી વીર ગામના હટાણાની મારા બાપ ગંગા વરસગીની દેવી રે જગતમાં કીધું છે તમારી ના હોવો થાવું કોઈ નાની વાત
દેવીની ઓળખાણ ક્યાં હોય? ભલે ને ગરીબી ઝાડુ હોય, ઝાડ ભાઈઓ રૂપિયા વાળા હોય, પણ ઓલો ગરીબ હોય ને એની નો ગણતરી. મારા બાબા દીદા જેવા ભુવા હવે તમે નો માનો. દેવી જમીન અને હવારે સાસર નાખવાનો સમય આવી જાય અને અધીરો મોજા હાથિયા માના માથે હાથ તો હાથીઓ મને હાલવા. મારી માં ચાર ભાઈ રાજા વિક્રમની દેવી મારો બાપ રખો અટાણે દેવી પહેલા જમવા ઉતરે છે મારી ના અહીંયા ફૂલ બઈ અમર બઈ દેવીને જોગીને જમાડવા નો આવું ને મને રાજા વિક્રમની દેવી મને ખોઈ લાગી જાય મારી નાય. મારી નાઈટના બસલા માથા કદાચ લાગ માંડી જાય અને મને બાપ રખાને ખબર પડે અને જો હવામાનનો જેડિયો લઈને ઊભો ન થઈ જાવ ને તેથી મને સુરસુરના રખાને મને ખોટ લાગી જાય મારી ના સુરસુરના રખાને મને ખોટ લાગી જાય મારી ના. મને રખા રખાની દેવીને મને કવા ન દેખાડશે. આજે જમા દારૂ જુગાર કવા કલેશ ન કરો અને તમારી દેવી જો કવળ હોય ગયેલો હવળ હોલ આવો ને તેથી જગતની માઈમાં મને રખાનું ખાતો ખોટું થઈ જાય મારી ના.
દિજામાં મારા બાપ હુરા કસરાની દેવી એકદી મળે કડું કરી દિજામાં મારી નાચ મને ગાંડિયા ભોવા જેવો ભોવો ન મને ઉતલડી ગઈ મને હુરા કસરાની દેવી મારી નાચ તો ભરો અને જો કડું કરી દિજામાં જો પાખડીનો તાર આવ માંડી જાવ ને તો મને હુરા કસરાની દેવીનું ખાધું ખોટું થઈ જાય મારી નાચ અમારા વહાણી ચાકોરની મલપા દેવી આગળ પૂજાય છે ભાઈ ઈ લીલિયા સતુર દાદા અને દેવીને જોગજે તમારો ભાવે બા મને ભલે મને ભલે મારી વસ્તી મને હાથ કાઢે અને મારી દેવી પેલા નો પૂગી જાવ ને તેથી તો જગતની મારે મને દાદા સસુરને ખોટ લાગી જાય ભાગ મને દાદા સસુરને ખોટ લાગી જાય ભાગ કસરાની દેવી બોલ હાલ હાલ મારા સતુરિયા એકદમ મારી દિશામાં આય બેટા અને તને ખોળા લેવ તારી વસ્તી જો કદાચ કડવો કાટો લાગવા દઉં ને તો દુનિયાની મલ પર સુરવી લાવ્યો કેમ મારા સુરા કોઈ દી સુપાઈ નહીં રહે કોઈ દી સુપાઈ નહીં રહે મારો નજરો રસપુત કોઈ દી પાસો વલે નહીં અમારા વહાણી ચાકોરની મારી પાસે સુરવી થઈ ગયા જેમ દાદા વાસા પૂજાય ને એમ દાદા શત્રુ પૂજાય અને મારા નામને કદાચ કોઈ માનતા રાખે અને મારી દેવી પેલા નો પગી જાવ ને તેથી મને દાદા શત્રુ લાગી જાય મારી નાય જહો જહો
ગોદી ઘોડી ના બાબા જગતની અંદર મારા દાદા મોહનની દેવી મારી વડલા વાળી અને કદાચ નવઘણા કામમાં આવી ગયા હોય અને મને વડલા વાળી મેળવે બોરો મારા બાપા મોહનની સપડીએ કામ અને એ વ્યવહાર માથે મારી વસ્તી આવી જાય મારી વસ્તીને તો કામ કરી દો પણ મારી નાયક ના તો ધાર્યા કામ ન કરું એટલે મને વડલા વાળી મને મેળવીને ખોટ લાગી જાય મારી નાયક મારા દાદા મોહન મારે અટાણે મારી નાયક આ તો મારી નાયક ની મારી માંડી બીજો નંબર માંડી જાવ મારી વસ્તી તો નો ક્ષેત્ર પર મારી નાયક ની ક્ષેત્રમાં ઊભી થાવ ને તેથી મને મોહનની દીમન મેળવે ખોટ લાગી જાય મનુષ્ય દરિદ્ર તો જગત માતા માનુષાઈ મરી ખાડી ખાવડ નાના કાની દીવી મરી ખાડી ખાવડ નાના કાની બાબા અરખાના વ્યવહારની દીવી મારા દાદા જગવાલ મારા બાપ કરસનના નબળા પાજી હાલો મારી વસતી મારી જગ્યામાં દેવીને કેમ થાય મારી ના કોઈ દેવી વાળું જારું આજ મારી પાવની દેવીને મનાવ્યું સારું મારી પાવની દેવીને મનાવ્યો કોઈ સોમીડો ન મળ્યો વસ્તી તો ધારણ તો દેવીને ઉડન બનાવી દે મારી એક સમય મારી પાવની દેવીને હિમાલય જાવું મારા દાદા કરસનની દેવી એ મુંદડી ઘોડા મારા મુક્તિ એક દિન સમય વિશ્વજી સદનનો ઝાડુ એકલ બની ગયો મારે નથી દાડ ભર્યું નથી વાલું ભોગવું મારા બાપ કરસનની દેવી મને છેતરી તો નહીં પણ બેટા એક દી મારી વિદ્યામાં આવી એવડી ધાર માથા કે આહોડા પાય એવડા આહોડાનો હિસાબ ન કરતી જાવ અને ધરતી માથે તારો આહોડો જો ઝીલી ન લો એટલે મને તને બની દીધી ખોટા પર લખી જાવ મારા બાપ કરસન જવા એ હિરણી
અને કદાચ મારી અઢી દોઢ વસ્તી માથે લાગ માંડી જાય અને તો લાગ્યાનો લાગ પૂરો થવા દો તો મને કરશે નિધિ ખોટા બોલી કીધો જો હો તલહાની આ કોળ મારી માં મટુ માંડળની દેવી જે મારા દાદા જીવલા લાધની દેવી ઓ મડી વેલા વેલાની સાયા મરી ગણવટો નાચન શા પણ બા અમારા તલહાની આ ગોળમાં કોઈ ભૂવો ન થાય ભૂવો ન કહેવાય દેવીના ટેલિયા કહેવાય મારી એના સેવક કહેવાય અને દીદી મારા દાદા માના એક દી લાખાવટી ગયા મારી દુબળો ભાગ પણ મારી શેતરની પગમાં ભાતો લઈ અને હાથમાં ગેડીઓ લઈ મારી ઉઠાની દેવી આવી નીકળી જે અટાણે અહીં દેવી જમવા ઉતરી છે મારી નાયકનો ભાવ તૂટવા નહીં તમ મળી વસતીને નહીં છે તરું
ભલે ભલે દેવી જવાબ આપો બિગડી મામા પણ મારી અટલ કરો સો કરો સમય તારી વેળા તારી વખત આવી મારા બાપ હુરિયા માનની અટાણે મળી એક સમયે મારા બાપ મારી વસ્તીનો ભાવ જોઈ આનો ભાવમાં જો ભૂલી નો પડી જાવ અને હવા વેગની નાગણી બની મારા બસ્તાની ખબર લેવા આલી એટલે મને બાપ બે લઈ લીધી મને ખોટ લાગી જવાય વ્યવહારી વાણીઓ મારા ગોવિંદ પણ વ્યવહારી વાણીઓ ન મળે હજારો વર્ષથી આવડી ખોખલી રાઈન કે ખોખલી રાઈન ની તો હવા હવા વેચના ગરજા નો કાઢો અને ભુડિયા જેવો દીકરો નો મને મામાની દીકરી ખાતા ફોટો
અમર સોતરી દેવી કહેવાય સોગડીઓ તો સાંડવા દો અને પટની મલબલ જો પટમાં પલવાર તો ઊભી રહું ને એને મને ભૂલી જેવી ખાતો ખોટો થઈ જાય ભાઈ જગતની મલકા મારી માં હરખું કપોરો મારે કે માનન ભુવા આપણે દર વર્ષે દેવીને જમાડી છે પણ આપણી દેવી પાસે કોઈ દે કામ માંગ્યું નથી પણ માંગવાનો સમય હોય હો મારી એવું સોગડિયું આવી જાય એવો સમય આવે ને દેવી પાસે માંગવું પડે કેવટમાં કીધું માંગ્યા વિનાની માય સાંભળો નો પીરી દી આપ આખો દિવસ ખાતો હોય હાજે ઘરે આવી માને કેવું પડે માં મારે ખાવું તઈ માં સાંભળો પીરી દે બાપા વડવાની દેવી જમતી હોય મેં મારી દેવી પાસે કોઈ દી કામ માંગ્યું નથી મારા માયા ધન મેડિયો બોલા નથી પણ હવે આપણે દેવીની દીજામાં કોઈ મારી દેવીને ઢાકને જાલે મદાવર નો તા તો મારા બાપ માનવ પાસે આવી ઊભી રહી ગઈ એ મારી અરખુડી મને નબળા ટકોરા મારી માં બેટા મારી દેવી સો એક દી 9 મહિના નામાધારી જો ફૂરિયા દેવો દીકરો નહોતો મને માનાના ભાગલે દેવી લઈ જા સમય મિલો મારી માં હરખું મારો બાપ ખોટું મનની મનમાં વિચાર કરે કે મારી દેવી મારી હરખુડી મારી દેવી બોલી તો પાડતી ગઈ પણ હવે મારા ધોળાની મનમાં કોકની ધૂળ પડી જાય તો કારણ હવે તો માથે મારા સાંદીના પતરા જેવા માથે વાળ બની ગયા દાદોલિયા જેના ડગમગવા લાગ્યા આંખોના તેજના હરવા લાગ્યા આવી વેળા દેવી દીકરા એ પાસે મારી માટે આપણી દેવીની કડી લઈ આ ઓગળીની રીજા મૂકી અને તો સવારો મૂકી બીજા સવારને મળી ગઈ આવી 4 વાગ્યાનો સમય બની ગયો હાલતા થયા તમારી માં વડી બેસી મારી માં રૂપણી મારી માં મોગની સિંધુડી મેળવી આવી ગઈ
દેવી છો એક દી સતીના શબ્દ જોગીના વચન કોઈ દી જૂઠા ન પડે અરે મારી કે મારી દેવીએ મને દીકરો દીધો મારી નાત મને ખબર કેમ કે જા મટની પાછળ આજે હજારો વર્ષથી એક ખોખલી રાયણ છે એ હુકી રાયણ માંથી એક લીલું કપડું ઓઢાડી દે અને હવારે દી ઉગે અને હવા કરતા તો વેરના કરતા કાઢી અને હુકી રાયણ જેવું લીલું ઝાડું બનાવી દઉં તો માનતો નંબર માનાની દેવી માસ રહ્યા વર્ષે આસ રહ્યા સુરજોને ભૂલી સાઈબા જેના નામ રહ્યા વિષય નવમીના પૂરા થાય મારા નામ હુરિયાનો જન્મ થાય મારી નાચ 9 મહિના પૂરા થયા પણ જ્યારે સાંદા સૂરજનું તેજ જ્યારે ઝાંખું પડી જાય એવું મારા બાપ હુરિયાનું રૂપ મહિનો 2 મહિના 6 મહિના 5 વર્ષની ઉંમર થઈ જાય અને 7 વર્ષની જ્યારે હુરા દાદાની ઉંમર થઈ અને ગામના છોકરાઓ હારે ગેડી દડે આ રમવા હાલી નીકળ્યા અઢારના સમાજની મલિકા આ નાની ખેલની પ્રજાને ન ખબર હોય કે જેડી દડાની રમત કેવી હોય અઢારના ઇતિહાસમાં આપણે ક્રિકેટ મેચ જોઈશું ફોનમાં અઢાને મેચ કહેવાય અને તેની જેડી દડાની રમત એક બાજુ આખા ગામના છોકરા અને એક બાજુ મારો બાપ હુરિયો એકલ આમ તો જેડી જણાને થપાટ મારે જેડી જણાની રમત રમવા હાલી દીકરી મારા બાપ મારા લાડી જેડી જણાની રમાય એમ સે મલાવો કહેવાય કડીનો મલાવો રાજની મલકા જેડી જલાની રમત જોવા હાલી નીકળ્યા કડીનો મલાવડો ગમે એક બાજુ ગામના છોકરા છે આના એક જ દીકરો કેવી રમત તમે જોવો તો વાત કરતા વાર લાગે અને દડો એમ કહેવાય ફેંકી મલાવના કપાળની માલમાં થપા પાડી કે આવો કુંવર આવો દીકરો જો મારા રાજની માલમાં હોય તો મારું રાજ કેવું પોતાના રાજની મહેલ મારા બાપ હુરા દાદા લઈ ગયા જય કે ભૂલિયા આજથી તું તારા મા બાપને ભૂલી જા અને તારા મારા રાજની મહેલમાં રહેવાનું છે 7 વર્ષનો બાળક વાત બાપુ હું તો એક ગરીબ ઘરનો દીકરો છું હું એક ગરીબ ઘરનો દીકરો છું એટલે જગતમાં કીધું કે ભલે ને રહીએ એની ઝૂંપડામાં અને ગલે પેરીએ ચિતરિયા છી પણ નિસુ નમીને અમે કોઈ દી નો જીવતા
જીવીને અને કોઈ દી ન જીવી આવા મોટા મોટા રાજ મહેલ તો મારે ન શોભે તઈએ પરિણો બનાવનો બોલ કે જાઓ આ બાળકે મારું અપમાન કરી નાખ્યું મારું માન ન રાખ્યું આપણા રાજની મહેલમાં હજારો વર્ષથી લેલાના જમના તોપ છે એ તોપના મોરખે બાંધી દો એ તોપની મહેલમાં હવામાન દારૂ ભરી દો અને તોપ ફૂટશે ને એટલે આને કદાચ એના ચિત્રે ચિત્રા ઉડાડ્યા છે તોપના મોરખે બાંધ્યા ગામના માણસો ઝુકે મળી ગયા છે તાતો એમ જવાય કોઈ તેને વાત કરી માં હરખુને મારા બાપ માનણ કે માનણ દાદા માં હરખુમાં તમને ખબર નથી તમારા દીકરાને તો આપણો ગામનો રાજા લઈ ગયો અને એને તો કોપના મોરખે બાંધ્યો અને ઈ 68 વર્ષે દીકરા દીધા હોય બીબી એ 68 વર્ષે એક આંધળાની આંખ હોય એની માથા લાગ મનાય છે બાપની માથે શું બીતે મારી ઈ દેવીને પોકાર કરવામાં કાંઈ બાકી નહીં રાખ્યું હોય પણ કહીએ મારો બાપ માનો ને મારી માં હરખું રતન કરે દેવીને કોઈ મનાવો ને મારી દેવી અમારા વહી ગઈ આજ મારો હોરિયાને લઈ ગયા હવે એને જીવતો ન છો અને કહીએ બજારની મલમાં મારો બાપા માનાના હાલ્યા અને મારી માં હરખું ધૂળના બાકડા ભરતા હવા પર દીવ ઉગી ગયો બરોબર દીવ ઉગી રવિ ભાણ ઉગી ગયા મારી ઉત્તરની દેવી આવી અરે મારા હુરિયા તારા સહતર રૂવાડા છે ને બેટા ઈ સહતર રૂવાડા મારી પાસે એક રૂવાડો ખાડું થાય ને તેથી પણ ઉત્તરની દેવીને ખોટા બોલી કહી દીધા વાત કરતા વાત આગળ કરી નાખો આ બધા તોપ ફોડવા ગયા તાતો તોપ અવળી ફૂટી આગળથી પાણીના ફુહારા સજા મારા દાદા ભૂરા દાદાને તારી લીધા અને અવળી તોપ ફૂટી ને અટાના હાલમાં તમે જાઓ કડીની મલમાં અડધી કડી ખાલી કરી રાજન બોલે આમાંથી પણ બસી જો હવે વર્ષોથી અંધારી કોટડી છે અંધારી કોટડીની મલકા અને પૂરી ગયો અને જાતે જાતે જનાવર આ ભૂરિયાને ખાઈ દે છે હવા આ દીકરાને ખાઈ દે છે
મધરી રાતનો સમય બની ગયો. મારો બાપ ભૂલ્યો માં આવા ભણકારા તઈ મારી ઉત્તરી દેવી હવાસર હુકડીનો ભાત લઈ અને પૂરા દાદાને જમાડવા આવ્યું. દીવ ઉઠી ગયો પાછો રાજાને આવી જવે તો આમાંથી પણ બસી ગયો. આ તો કોઈ કામણગારો લાગે. દેવી દેવી કરે છે એની દેવી પૂગે છે હું પૂછું છું. આના લાગ્યા કહેવાય. પેલાના સમયની મનતા આવા લાગ હતા મારી લાગ પૂરો થવા દો. મને ભૂરીની દેવીનો ફોટા બોલી કે મારી મારા દાદા મેઘલાની દેવી પણ મારી જોજો તારું સો ગળ્યું તારો સમય આવા સો ગળીએ સેલો લાગ્યો જેને ગાંડી હાથણ કહેવાય. આપણા રાજની મલબંજી ગાંડી હાથણ છે એને હવામાન દારૂ પાઈ ગયો અને હાકડી શરીરને મલકા ભૂરિયાનો ઉભો રાખો એટલે આને સુમી નાખ્યો. સેલો લાગાવો ગાંડી હાથમાં વાહો કરી ગઈ. હાથન આખી મળી ધૂજવા મારી નાચ વિચારતો તો દેવી શું નથી કરતી. આપણે કઈ ભૂવા ધોને ભૂવા પણ હાથી જેવું જનાવર ધોરાવી નાખે. આ દેવીની તાકાત આને કોઈ પામો નથી કોઈ પામશે. ગાંડી હાથની મલતા વાહો કરી ગઈ કોઈની માથે બેહાડી અને હાથીની અમારી માથે મારા બાપ પૂરા દાદાને બેહાડ્યા અને હાથમાં ગેડી દડો આપ્યો. લે લે મારા હુરિયા આ હાથમાં ગેડી લે અને કડીના કાંગરા માથે ખાલી હોટી માય અને જો કડીના કાંગરા તો ભાંગી ભૂકો ન કરું ને પણ માનાની દેવીને ખોટા બોલી દીધે જા. મારો બાપ માનો મારી માં અડખું રાજની મારી પાસે જોવે તો મારા દીકરાનું હું થયું જોવે તો રાજની મારી ખેદાન મેદાન મળી કરવા રાજની મારી ખેદાન મેદાન કરવા મળી. આ ઈની દેવી છો મારી જન્માવતી આપણે મારી નાયકે દર્શન કર્યા. ગામો ગામ દેવી જમાડવા જાય છે પણ આવા દર્શન તો કોક દીક થાય. માને હાલ કહેવાનો વધારે હાથ તો મૂકવાનો નહીં હાર્યો નકર
પણ ભલા માણસ આ ગરીબી છે ને, ગરીબીનો ધર્મ છે. પણ તઈએ મારા બાપ એટલે લીધી મારા બાપ નાથા ધરાની દેવી એટલે જમવા ઉતરી છે. હમણાં કાબરા સાંતળવાનો ભાથો થઈ અને મખત મોડ લેવા ઉતરશે અને તૈયાર હવે માનો સમજી જશે.